એ મારી રાજ પરે વહે રે આવડ કોડિયા એવી મારી મોટી વિના આખડાની આજ ગાંડી સિકોતર આવતી હોય ભાઈ ભાઈઓ તથા બહેનોને માતાજીને માનતા હોય બે હાથ અધર કરી દીજો, ન માનતા હોય ન કરતા. શૂટિંગ વાળા ભાઈને મારી નંબર નથી, બે હાથ અધર કરી તાલી ન પડે ને એનું શૂટિંગ લઈ જાય તો કાલે સવારે આપણને ખબર પડે આ ભાઈ માતાજીને નથી માનતો ભાઈઓ. એ ઘડી મારી મોંડવીના આખડાની આજ મારે હરવૈયાના ઘર ભાડલાનું છે ને ગાંડું ધર્મ કહેવાય, મારા વડવાનું છે ને વકીલ કહેવાય ભાઈઓ. મારી ગાંડી સિકોતરનો રાહત ખાલી પાડજો, આપલા કે તો અમને દઈ દીજો, અમે લઈને આ જઈશું. એવા અમારા ભાવેશભાઈ રુદનની માલિકા આજ મારી સિકોતરનો રાહડો ગાતા પણ બાપ કેવો ગાતા હોય. રાહડે રમે માડી રાહડે રમે મારી ગેલી સિકોતર રાહડ રમે જય સિકોતર. હથ પાવું મંદિર માને એ આયલ ને ઉપવા સિકોતર માડી આવો ને સિકોતર માડી આવો ને ખાલી મોજ નો પૈસા ઉડાડવાનું નથી કેતો, તાલી પાડવાનો બહુ છે. પૈસા ઉડાડતું તો બધાને પાપ લાગે ભાઈ. હા તાલી પાડો, એમાં પાપ લાગતું હોય તો મને દઈ દીધો. નો તાલી પાડે ને ગિરી બાપુ નામ છે, બે હાથ કરીને તાલી પાડો. ના 2 મિનિટ ગિરી બાપુ એ બે હાથ કરીને તાલી પાડો, માતાજીને માંગો તાલી પાડો, બધાય નો પાડતા ભાઈઓ. એ તારા પિતરના બેડા મારી તારા પિતરના બેડા જો પિતરના બેડા મારી તારા પિતરના બેડા જો બેડા જો
હા ઈ હા મેલડી આવે મલપતા એ તારી ડોકમાં મેલડી 51 હાથ એ મારી હારને એ હારને મારી મેલડી તારો મારી હેઠું મિલાઈ નહીં અરે રે તેની હારમાંથી હોકારા કરે દેવ મેલડી પણ કેવી અમારા ભાઈ રાવળદેવે કીધું બાપ હે હારમાંથી હોકારા કરે પણ કઈ કરે ભાઈ ગોવા કદાચ મારી મેરડીના કદાચ એક પેરે બની જાવ અને વિજલા દુનિયાની માલિપા કદાચ લાંબી આંગળી કર અને જો મેરડી વેતી નો થાવ ને એ તો રવિયાની મેરડી નો કહેવાય બા હવે દયા કરવાની ઓ ખબર છે કે મારી હવે દયા કરવાની આ મેલડી માએ એ લખી મારા જીવનની કહાની મેલડી માએ એ લખી મારા જીવનની કહાની દુનિયાની માલિપા કદાચ જેની માથે વહમી વેળા પડી હોય દોયલી વેળા પડી ગયો એ ભલા માણા મેળી તો હુકમનો એક કહેવાય સરનો જેને તાજ કહેવાય અને એક દિન આ સમયની માલિપા મારા હરવિયા પરિવારની માલિપા મારી મેરડી શું કે દુનિયાની માલિપા એક મને એક તને રાખીને બેહી જાઓ અને હૈયાની મારી પતિ હાકલો કરો પણ વિજલા દુનિયાની મારી પર કદાચ તારા વડવાએ જમાડી હોય અને જો હકનું ખાને હરામ કરી જાવ એ વિજલા ભુવા તો તારા વડવાનું ખાડું ધરમ એડી નો થાય બાઈ નો થાય બાઈ
બે ઘડી આજ મારા સરવૈયાના સુરવીરને બોલાવો છે ભાઈ હો. પણ ભાઈ એ મારો હરવિયાનો સુરવીર આવતો પણ કેવો આવતો હતા એ જન્મમાં થાપડે એ ધડ ધીંગાણા કરે આ સરપંચ હા બસ હા એ જન્મમાં થાપડે એ ધડ ધીંગાણા કરે યારી આગળી રે વારા મારા પૂરા પૂરા એ આટિયારી આગળી વાળા હુરા પુરા હે આરિયારી પાઘડી વાળા એ ગાયોની વારે મીરા બેનડી ની વારે એ ગાયોની વારે મીરા બેનડી ની વારે પાઘડી વાળા ને મારા હુરા પુરા હડિયારી પાઘડી વાળા મારી ગઢ પાવાની કાળકા આવતી હોય કેવી આવતી હોય ભાઈ કેવી આવતી હોય ભાઈ જેને ગુરુદ્વારો કહેવાય જેને થાપો કહેવાય ભાઈ હો અને ગુરુદ્વારો એટલે શું અને થાપો એટલે શું ભાઈ એટલે શું ભાઈ જે ઘરની કામ કરતી બંધ થઈ જાય અને મારી થાપાની દેવને ધંડ ટપોરા કરો અને જો મારી આજ ગૌ સ્વામીની કાળિકા આવે નહીં ને એ તો મારી આજ પાવાના પટેલની કાળિકા નો કહેવાય ભાઈ ભવાની દેવ કટે આવ્યું રે ભવાની દેવ ભવાની દેવ એ દિલ્હીથી ધડપટ આવ્યું પારુડી માં દિલ્હીથી ધડપટ આવ્યું રે પારુડી માં तुम्हारा वैवा जो बना रे लो ભવાની હાથ રાણી હલો ખડકામાં
કેદી હાલો મારી સામુડ આવતી પણ બા કેવી આવતી હા હાલો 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 એ જોગ માયા જનો 9 લાખ રોબડિયારી કહેવાય જે મકવાણા પરિવારે માં ભગવતીનો આવો મોટી ઝરૂખો જન્મ માંડવો રોય કોઈ બાપ આજનો આનંદ આજનો ઉત્સવ આજ નેનો માં નેન પછી સ્વયં અમારા આંગણે પછી મોતી વેલ હામે બાપ એ મકવાણા જગતની માલિકો દુનિયાની માલિકો આઈલા જાઓ કોઈ લાગ્યો લાગ માને કોઈ ભાગ્યો ભાગ ભરી જાય અને તેની મને મકવાણાની ચામુંડને બેટા યાદ કર આ ભાઈ 4 જણા છેડો જાણી છાયો કરલો અને ભેડિયાની માલિકો ફૂલ નહીં તો ફૂલની ભાખરી નાખતા જજો ભાઈ એ માં ભગવતી જને એમ કે ભાઈ અમારા અશોક ભુવા અને ગગજી ભુવાની લટે રમનાર ચામુંડ કહે બાપ બેટા કોઈ લાગ્યો લાગ માની જાય ભાગ્યો ભાગ ભરી જાય અને તેની મને ગાડિયાના મંડળેથી મને બેટા ચામુંડને યાદ કર અને જો લાગ્યાના લાગ દોડાવતી નો આવું તો મકવાણાની ચામુંડ નોતી બાપ એ દેહો મારી ચામુંડમાં માતાજી તારો ભેડિયો તારો ભેડિયો અપાર ન કરવાનો હાઈ તો મજા આવશે મારા બાપલા હા ભેડિયો એ માનો ભેડિયો એ તમે વડો એ તમે વડો મારી ચામુંડમાં માતાજી તારો ભેડિયો એ મારી તારો ભેડિયો મારી કાળી કાળી રે એ મારી કાળી રે એ ભલો મકવાણા પરિવાર ભલો એ મારી ઓઠોને ચામુંડમાં માતાજી તારો ભેડિયો માનો ભેડિયો રે ભેડિયામાં મારી હા ઈ માં ભગવતી જન મકવાણાની ચામુંડ મેરડી કહે બાપ દુઃખ પડી જાય વિપતની ભેળા પડી જાય માથે વિપતના વાદળા ઘેરાઈ ગયા હોય તેથી મકવાણા મને ચામુંડ મેરડીને યાદ કરો આમ જો આવી ઊભી નો રહી જાવ તો જાનિયાના મરડા વરી ચામુંડ મેરડી નો દીવા એ હો મારી તારું અજવાળું દુનિયામાં દેખાય છે તારા મોઢવે તાઈ બોલે નીણા મોર મારી અવસર
મારી અવસર આવ્યો મકવાણા નયા ગણે રે એવા અમારે અશોકભાઈ મકવાણા મોજ આવી ગઈ 501 રૂપિયા રાવળદેવ ને પેરામણીમાં આપે મારી જોગમાં બાપા જાજો હવે સદાય માટે સુખ રાખીને મારી સારો રાખે લીલી વાડી રાખે અને દૂધ બધાને બાપા દીકરા આપે મારી તારું અજવાળું દુનિયામાં દેખાય છે એ તારા મોઢવે આઈ બોલે જીલા મોર મારી અવસર આવ્યો ભગવાના નયા ગણે રે હો મારી તારું અજવાળું દુનિયામાં દેખાય છે તારા મોઢવે આઈ બોલે જીણા બોલ મારી અવસર આવ્યો ભગવાન નયા ગણે રે દેહો ભગવાન દેહો ભગવાન માનવો દેહો દેહો ભગવતી અશોક ભગવાને હા પેલો ભેળિયો અમારા અશોક ભગવાને માં ભગવતી ચામુંડ નો ઓઢાડે છે બોલો ચામુંડ માતની જય હે સંતનો દીવો ચામુંડ માનો મઠડે પડે એ રાખજે લાજાડીલા તને સામરે માં ભગવતી નો ચામુંડ માં ભગવતી મેરડી નો ભેળિયો વઢાડતો હોય બાપ આ અમારા ગગજી ભુવાને માં ભગવતી નો બીજો ભેળિયો વઢાડે ત્યારે હે સંતનો દીવો ચામુંડ માનો મઠડે પડે એ રાખજે લાજાડીલા તને સામરે એ કમયાવ છે રે ઉખણા ભાગ છે રે માતાજી એ મરિયમ ચામુંડ તારા નાના મારી બાળ કેવા પણ એક દિના સમયની માલિપા મારો મકવાણા જન પરિવાર કહેવાય અને ઈ વડલો કહેવાય ભાઈ આપણો વડલો કેને કહેવાય અને ઈ વડલાને વરરાય હરગે દેદી મારી ચામુંડ કહેતી હોય પણ બાપ શું કહેતી હોય વડલો કહે છે વનરાયું હરગી મેલીટીઓ ને જૂના મારા એ મારા વાલા એ મારા વાલા વિહામાં હવે મારો વારો વડલો કહે છે વનરાયું હરગી મેલીટીઓ ને જૂના મારા એ પછી ઉડી જાવો પંખી
જે મારી જોઈ દે મન પારકા ગામના મન સીમાડે લઈ જઈ ઉડણ બની સના બેટા આ જગતની માલિકો ભગવાનની ચામુંડ મેરડી બોલી જાવ બા દુનિયાની માલિકો એક આયતની માલિકો શ્રાવણ બીજી આયતની માલિકો ભાદરવો રહી ગયો હોય તેથી મારા અશોક ભુવા એ મારા ગંગતી ભુવા દુનિયાની માલિકો મકવાણાના મંડળા મારી બેટા ચામુંડ બોલી જાવ બા દુનિયાની માલિકો મને ચામુંડ ને ટપોરો હોય નહીં અને કોઈ ચામુંડ ને ટપોરો કરે અને જો મકવાણાના મંડળે થી જો હાઈલી ન આવું તો જગતની માલિકો દારિયાના મારી વેણ જાય મારી સામે કે વેણ મારી કોઈની વેળા ફરે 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 મારી વન મોહની વેળા પડે એક મને એક દમ રાખીને બેહી જાઓ અને કદાચ મારી પછી હાકલો કરો અને જો ઢીકડા ખરા ચીકડા નો ધૂણા ભૂને એ બધા મકવાના કાઢવાની સામુંડી નો કહેવાય એ માં ભગવતી જરા દારિયાના મંડળા વાળી જોગમાં કહે બેટા મન તો એલી વેળા પડે મારા મકવાના કે મને ચામુંડ જેવો ધણી હાંભળી જા મન ભેણ જાય મા ચામુંડ તારા ભેણ નો મારી બટાવ નો જાય મન તો એલી વેળા નો મારા મકવાના કે મને આધાર કેવા મારી વેણ જાય મારી સામુંડ કે એ મારી વેણ ના મારી સામુંડી ને વટાવ નો જવા દો પણ દુનિયાની મારી પા મારા દારિયાના જેવી જાળવાનો છે ને ગાંધી પરમ કહેવાય થયો પણ સાહેબ કેવો વાળા તો એટલું કહી ગયા દુનિયાની મારી પા એ ભગવાના વેણ જાય વેણ ના વટાવી આજા દુનિયાની મારી પા મારી સામુંડી ખમા છે અને જો કુંજનો વ્યવહાર જવા દે ને તો મારી ભગવાનની સામુંડી નો કહેવાય હા મારા જેને થાપાની દેવ કહેવાય બાપ જેને થાપાની કાળકા કહેવાય એને હવે ભેડીઓ ઓઢાડવાનો છે મારા સુરેશ બાપુને એ બુઆ દુનિયાની માલિકો હાઈલો જા કોઈ લાગ્યો લાગ માંડી જાય ભાગ્યો ભાગ ભરી જાય અને તદી મને થાપાની દેવને યાદ કર અને તો બેટા લાગિયાના લાગ તોડાવતી નો દારિયાના બટલા વાળી સુરેશ ભુવા ખાડકા નહોતી લાગ મન બેણો જાય મારી ભેણ નો મારી બટાવ નો જાય અને હા મિલનભાઈ એક બે મિનિટ રાખડી બંધ અને ભટિયાર ને એને ભેડિયો ઓટાડે એવું ન ભાઈ મારી વાયે વન હલે મારી હલે નહીં પથ્થર ને કે લઈ પણ દુનિયાની મારી પા
એક દિન આ સમયે મારી પાસે હાથની એમ કે મુંડળની માળા બનાવી છે ને હાડકાના હાર બનાવ્યા બાપો અને એવી મારી ગઢ ભવાની કાળકા આવતી પણ બાપ કેવી એ દિલ્હી થી દળ કટ આવ્યું રે પાવાની દેવ દિલ્હી થી દળ કટ આવ્યું રે પાવાની દેવ નોરતાના નવડાળા યુવાના વૈવા જવના રે લો લો અને પછી માતાજી મારી અમે તારા મરવાના નાના નાના મારી બાળ વાળ અને એવી મારી ભગવતી મારી બહુચર આવતી પણ કેવી મારી કુકડાને તારા કરો અને મારી કોઈના એ ઓલા મામા કે લઈ પઠાણીએ અને હે મારા મકવાણા એ દુનિયાની મારી બા જેદી મારા શંખલપુરના ચોકની માલી પાથી મારી બેતરાજીના કુકડા માર પઠાણી ચોરીની જાને બા અને ઈ મારું બેતરાજીનો ભગત એટલું કે જ્યાં લગી મારી બેતરાજીનો કુકડો નો બને ને લગી મારી બેતરાજીની આરતી નો થાય ભાયા અને તેથી મારા શંખલપુરના ચોકની આજ મારા ગૌસ્વામીના કુળની મારી બેતરાજી શું કહેવાય કે જેને કદાચ તમારા કુકડા તેલમાં તરીને ખાતા હોય એ વિજયા ભુવા જો 100 મહિનાના પેટની માલી પણ નો બોલાવું ને એ તો મને ગૌસ્વામીની બેતરાજીને ખોટ ગઈ જાય બા કોક કરી એ બોલો એ મરકો બોલો માં જમરા કુકડો રે કુક કરી બોલો માં હરકો બોલો માં જંબરા એ બોલા નારી નાનરા એ બોલા નારી નાનરા એકી ભાઈ એ હરકો બોલો માં બોલો બેતરાજી માત કી તકી ભલાઈ હે બાપ જગતની માલિકો મારા ગૌસ્વામી પરિવારની જગતમાં જોગ માયા કહેવાય બાપ દુઃખ પડી જાય વિપતની વેળા પડી જાય આનો કોઈ મને ડારિયા મંડળથી હે સુરેશ ફુવા જગતની માલિકો મને બહુચરને યાદ કર બેટા આનો દોકાનો ભૂકો કરી નો પી જાવ તો જગતની માલિકો ડારિયાના મંડળા વળી બહુચર જેવો ધણી નહોતો બાબા મારી સમરે
એ રે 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 હરે રે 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 એ રે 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 હરે રે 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 મારી સુંદરી મને હોકારા દઈએ મારા સુરેશ ભુવા સારો વડવો કોક જમણા હાથે મને જમાડી ગયો હોય બાપ અને સુરેશ ભુવા કોક ગઢિયાની કમાઈ પડી હોય ને કદા કોક ગઢિયાએ મને જમણા હાથે જમાડી હોય બાપ અમે જો સુરેશ ભુવા તારું હકનું ખાને હરામ કરી જામને એ સુરેશ ભુવા કીધો તારા સંકલ પુના ચોકની બેતરાથી નો કહેવાય બાબા નો કહેવાય બાબા માનો કુકડો કુક કરી એ બોલો એ મરકો બોલો માં જમરા એ મારી પઠાણું ના પેટમાં બોલો માં મરકો બોલો માં જમરા મારી એ મારી તારી એની છે અથવારીમાં મજરો લઈને ઢવડામાં જેહો મારી જેહો હા મારું જે કે ડીજે ભાઈ
હાલો હાલો હે માં રાજમાન રાજેશ્વરી જગદંબા અય મારા સુરેશ બુહા દુનિયાની માલિકો મન બહુચર ને બેટા યાદ કર અને જો બેટા આવી ઊભી ન રહી જાઓ તો જગતની માલિકો ગૌસ્વામીના ભેણ વટાવની બહુચર ન કહે બાપ મારું નિરતની આનું મારું નાનું કહેવાય મારો એક દે મારો હોશિયારા ટપોરાનો યાદ મન તો એલી વેળા પડે મન હા ભરે મારો એક દી સુરેશ બુઓ કે મન બહુચર જેવો ધણી હા ભરી જા દુનિયાની માલિકો ધોઈલી વેળા પડી જાય અને તેની મને ડારિયાના બદલેથી મને બાલી બહુચર ને યાદ કર અને જો આવી ઊભી ન રહી જાઓ તો જગતની માલિકો ડારિયાના બદલા વાલી બાલી બહુચર નો જાઓ મિલનભાઈ કીધું ભાઈ ધોઈલી વેળાનો જેને ધર્મ કહેવાય અમારો અસલ પંચમીઓ જગી જેને કહેવાય ભાઈ એ માતા કુટુંબથી અવર થઈ ગઈ હોય ભુવાથી અવર થઈ ગયો ભાઈ પણ કદાચ અમારો કોક અસલ પંચમીઓ રાવણ જોગી કદાચ તમારી ઘરની માં મધમધની માલિકા બેઠી હોય એ ભલા ભલા તને જવાબ ન દેતી હોય અને તેથી અમારો પંચમીયો રાવણ જોગે હૈયાની મારી પતિ હાકલો કરે અને જો માતા નો આવે ને એ ભલા ભલા તો દુનિયાની મારી પર ડાક વગાડવું નકામું અને મારા સુરેશ બુવાના વેણ વટાવનો છે ને ભૈરવ કહેવાય બાપ આય બાપ જગતની માલિકોનો મારા ગૌસ્વામીના વેણ વટાવનો છે ને ભૈરવ કહેવાય એને યાદ કરવા હોય અનિલભાઈ ત્યારે એ ભૈરવ રમે દાદો ભૈરવ રમે લીબુડા જોઈએ લીબુડા રે રમવાની આવો ભેરવ એ રમવાની આવ્યા જો એ મારો ભેરવ ઈ તો રમવાની આવ્યા જો એ રમવાની આવ્યા ભેરવ રમવાની આવ્યા એ ભેરવ દાદા મારા રમવાની આવ્યા
દુનિયાની માલિકો મન મરમરાને ટકોરો નહીં બેટા અને ઝાલા જગતની માલિકો મન મરમરાને ટકોરો કરો અને જો હાઈલી નો જગતની માલિકો ઝાલા તમારી દેવ મરમાના નહોતી બામાં તો રથડો કી આગા મજા છે રે હો માં એ મને રથડામાં બેહવા બેને રે હો રથડો જોડો એ આ રથડો કી આગા મજા છે રે એ તારા રથડામાં બેહવા દે ને રે હો મારી ખોડિયાર કે મારું ખોટું હોય નહીં હાલ એવા અમારા હાલપાલ દાદા જન ઝાલા કહેવાય ભાવ રણ મેદાનની માલિકો એમ કાંઈ ભૂંગીઓ ઢોલ વાગે રેડબામ થેબામ એમ કાંઈ ભૂંગીઓ ઢોલ ઉપર દાંડી પડે અને કોઈ દુશ્મન આજ એમ કહેવાય ગાયું ના થણ મારી જાતો હોય તો મને હરપાલ દાદા ઝાલાને યાદ કર અને જો રણ મેદાન માંથી જગતની માલિકો ધણ પાસા મારી નો લઈ આવું તો જગતની માલિકો મારો ઝાલા નો છોડવી નો તો બાબા મારી વેણ જાય મારી થાપાની ખોડિયાલ તારા વેણ નો વટાવનો જા આજ વાલા લાગ્યા મારી ખોડિયાલ તન ઝાલા જેવા કુડવાલા લાગ્યા અય બેટા જગતની માલિકોનું થાપાની ખોડિયાલ બોલી જાવ આજ પારકા પાદરની માલિકો ચાતર નાખવા જા અને તેથી મને થાપાની ખોડિયાલ યાદ કર અને જો પારકા પાદરની માલિકો આવી ઊભી ન રહી જાવ હા અને તદી મારી મકવાણાની ખોડિયાલ નો કહી બેટા જગતની માલિકો મને થાપાની ખોડિયાલ મને મકવાણાની ખોડિયાલ ને ટકોરો ન હોય મામા અને જો આવી ઊભી ન રહી જાવ તો જગતની માલિકો મારી રાઘવ હુવાની લટે હમણાં ખોડિયાલ નહોતી બાબા બોલ ખોડિયાલ માતની જય આજ કે સાઉન્ડ હાલ ચેક હાલ ચેક હાલ એ ખેતલીઓ જુવાર વાને એ જાયસુ મે વાડી રાજા એ ખોળામાં ખીચડી તારે હાથે તલવરનો લીલો
રાજા એ સાવરે સોનાનું તારું પીંગલું ખડાવું રાજા એ આલલે હિલરાની દોરી મેલાવું રાજા એ આવા બાલુડા રાજા આવા ખતલિયા રાજા મારી ચામુંડ બોલે અરુણા બોલ પણ બાપ જે મકવાણા પરિવારે માંડવો રોપ્યો હોય માં ભગવતી ચામુંડ નો બાપ અને એવી માં ચામુંડ રમવા આવી ત્યારે મારી બેન જાય માં ચામુંડ તારો બેન નો મારી ભટાવનો દાય મારી હાલ કેવાનો મારી એક હતી ચામુંડ મારી તન વદાડ હોય હવે બેટા જગત ની માલિકો છે ના કર ભાગલે મારી બે મુખવારી ચામુંડ બુજાતી અને તેની મન ચામુંડ ને ટપોરો કર અને જો આવી ઊભી ન રહી જાવ તો જગત ની માલિકો ખોટડા મોજા ની દેવ ચામુંડ નોતી બાપા વાલો વાલો લાગે